حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين والصلاة والسلام على محمد وآله الطيبين الطاهرين. يا الله يا رحمن يا رحيم يا مقلب القلوب ثبت قلبي على دينك. أما بعد فقد قال رسول الله صلى الله عليه وآله وسلم إن الحسين مصباح الهدى وسفينة النجاة. શરૂ કરું છું અલ્લાહના નામથી કે જે રહેમાન અને રહીમ છે. ખુદાની હમદ બાદ દુરૂદ મોહમ્મદ વ આલે મોહમ્મદ પર કે જેના જિક્ર માટે આપણે લોકો અહીંયા જમા થયા છે. ફલસફા આઝાદારી ચોથી મજલિસી આપણે લોકો મુસલસલ ફલસફે આઝાદારી અઝમત ફરશે અઝા પર વાત કરી રહ્યા છીએ. મજલિસે હુસૈનની અહેમિયત કિરદાર સાજી પર આપણે મુસલસલ વાત કરી રહ્યા છીએ. આ એક એવો ફર્શ છે કે જે ઇન્સાનની આખરતને સુધારે છે. આજની મજલિસની અંદર આપણે જે મોઝવે ગુફ્તગુ પર વાત કરવી છે ઇન્શાઅલ્લાહ તઆલા આપણે એના પર આગળ વધી. પહેલા આપ તમામ હઝરતને ગુજારિશ છે કે જે રીતે બાનિયાનનો હુકમ છે હુકમની તામિલ કરતા કરતા થોડું એકબીજાની વચ્ચે અંતર બનાવી લઈએ. શરૂઆત પડતા પડતા આગળ આવીએ. ફરશે અઝાની અહેમિયત એનો વિકાર અને મુસલસલ આપણે આગાઝ કરી છીએ ફરશે અઝાથી અને એના અસરાત આપણે જિંદગીમાં લોકોને કઈ રીતે આવે છે એની પર પણ વાત કરી છે અને આખિરમાં કન્ક્લુઝન પર આવી છે કે કસ્તી નજાત હુસૈન અલહી સલામ છે અને એમનો જિક્ર છે. આજની મજલિસની અંદર આપણે વાતનો આગાઝ કરવા માંગી છીએ એ આપણા આઠમા ઇમામ ઇમામ અલી રઝા અલહી સલામ. પૂરી દુનિયાની અંદર હર જગ્યા પર જન્નતનો એક ટુકડો છે. અગર ઇન્સાન એ જગ્યાએ જાય અને એની રહેલત થઈ જાય તો એ તુરંત જન્નતની તરફ જાય છે. જ્યારે મોલાએ હદીસ ફરમાવી જ્યારે બાદશાહે ખોરાસાને હદીસ ફરમાવી તો મોલાના સહાબી લોકોએ સવાલ કર્યો કે મોલા દુનિયાના હર જગ્યા પર હર ખૂણા પર જન્નતનો ટુકડો. મોલા કહે છે હા. કહે છે મોલા એ વસ્તુ કઈ છે એ જગ્યા કઈ છે કે જન્નતના ટુકડાની સાથે તમે નિસ્બત આપી રહ્યા છો. તો આપણા આઠમા ઇમામ ફરમાવે છે કે જન્નતનો ટુકડો બીજું કઈ નહીં પણ ફરશે સૈયદુશ શહદા છે. યાની કે આ ફરશે અઝા છે. અગર આ જગ્યા પર ઇન્સાન આવે તો જન્નતનો ટુકડો છે. તારીખના જુમલા છે. ઉલમાઓએ કોટ કર્યું છે કે દુનિયાની અંદર ફરશે અઝા પર અગર ઇન્સાન જાય તો ખુદાને કરીમ એના જેટલા શ્વાસ લખ્યા છે જેની જિંદગીનો સમયનો કાંટો છે એ સ્ટોપ થઈ જાય છે જ્યાં સુધી ફરશે અઝા ઉપર બેઠો હોય છે. જ્યાં સુધી એ ફરશે અઝા પર બેસે છે ખુદાને કરીમ એની જિંદગીને તુલાની કરતો જાય છે એની જિંદગીને વધારતો જાય છે. આ છે ફરશે અઝા. આ છે અઝમતે સૈયદુ શહદા. જે જગ્યાની નિસ્બત જે જગ્યા કુર્બ ઇખ્તિયાર કરે કરબલાની તરફ એ જગ્યાની એટલી અઝમત હશે તો એ કરબલાની અઝમત શું હશે. એક વખત મક્કાની જમીન
दुनिया ने बिछावानो आगाज जाती थियो जाती जमीन बिछावानी आगाज थियो ए जगिया खाने काबा नो सेंटर छे कि जाती दुनिया बिछावानी स्टार्ट थे जारे मक्कानी सर जमीन यानी के खाने काबा नो जे एरिया छे ए जगिया थी जमीन बिछावानो आगाज थियो। एक वक्त खाने काबानी जमीन मक्कानी सर जमीन फक्र करे थे के छे कोई छे कोई जमीन के जे मारी बराबरी करी सके छे कोई एवी जमीन के जे मारी पैरवी करी सके यानी मारी सामे आवीन उभी रही सके छे कोई मारी जेम तारीख ना जुमला छे के खुदा ने करीम ने वस्तु पसंद नथी आवती। ए सर जमीन मक्कानी तरफ मुखातिब थईने कहे छे कि तू गुरूर से नुकरस मक्कानी सर जमीन तो कहे छे के हूं सेंटर छु एपी सेंटर छु दुनिया ने बिछावानु मारी तरफ थी दुनिया मा जमीन बिछानी छे। खुदा ने करीम कहे छे के हूं तने पण खल्क ना करत अगर हूं एक बीजी जगह ने खल्क ना करत। विचार मा पड़ी जाय छे खाने काबानी जमीन के मारो अटलो बेकार मारी अटली अजमत लिहाजा खुदा मने किए छे कहे छे ए सर जमीन मक्का हूं तने पण खल्क ना करत अगर सर जमीन करबला ने हूं खिलकत ना आपत। यानी के सरजमीन करबला नो वकार एटलो छे इनी बुलंदी एटली छे अजमत एटली छे के खुदा ने करीम सरजमीन मक्का ने पण कीधु के हूं तने खल्क न करत अगर आ करबला नी जमीन ने अगर हूं खल्क न करत। यानी के सरजमीन नी अजमत नो वकार सुन कसे तारीख एक नाम लिखू छे जे नाम तारीख नी अंदर छे खलई मुसली करी खलाई मुसली करी ने एक शायर अहले बैत इराक नी अंदर थई गए। खलाई मुसली यानी के मुसल ना रहवा वाड़ा हता लिहाजा ने खलाई मुसली कहवा माओ ए पोतानी जिंदगी ना सफरनामा ने लखे छे जेनी अंदर ए फरमावे छे के हूं मारा वालिदे नासिबी हता यानी के अहले बैत अलैहिम सलाम की दुश्मनी राखता हता। एक नारे सलवात पढ़े सरजमीन करबला खाक शफानी अजमत की तरफ अपने नजर करी रहया छी। ए खलाई मुसली मुसल की जे एक इलाको छे दुश्मन अहले बैत नो त्या आ खलाई मुसली नी विलादत थाई छे एमना वालिद एमनी वालिदा दुश्मन अहले बैत होई छे ए मन्नत करे छे मन्नत शु करे छे मुसल ना रहवा वाला होई छे के खुदाया खुदाया अगर तू मने खुदाया अगर तू मारा घरे दिकरो पैदा करीस तो ए मारो दिकरा ने हूं कातिले हुसैन यानी के कातिले जाहिर हुसैन बनावीस। मन्नत शू करे छे दोस्तों अगर मारी साथे छो तो मारा सवाल नी तरफ नजर करजो। नियत शू करे छे के खुदा अगर तू मारा घरे औलाद आपीस दिकरो आपीस तो हूं एने कातिले जाहिर हुसैन बनावीस। तारीख ना जुमला छे के खुदा एना घरे दिकरो पण आपे छे जारे एना घरे दिकरो आवी जाय छे बचपन थी एनी तालीमात दुश्मने अहले बैत तरीके थाई छे। जे शाम ना काफलाओ आवता एना वालिदैन सिखाड़ता कि तारे आनी ऊपर अटैक करवाना छे अने त्यारे जो जवान थई जा तो तू हुसैन अलैहि सलाम ना जायर पर हमलो करजे अने एमने कत्ल करजे। तारीख ना जुमला छे यानी परवरिश दुश्मन अहले बैत अलैहिम सलाम ना रीति रिवाज मुजब थाई छे जवान थाई छे जरे जवान थई जाय छे खुद इनी जिंदगी नो अमल लखे छे शायर अहले बैत बने छे दोस्तों इनी जिंदगी मा लखे छे के हूं जवान छु हूं करबला ना रस्ता पर संताई ने बैठो छु अने जो छु के कोई काफिलो पास थाई तो हूं जाहिर हुसैन ने रोकू अने कत्ल करू। तारीख ना जुमला छे के एक काफिलानी तरफ इमनी नजर पड़े छे मुसलीनी खाली मुसलीनी नजर पड़े छे जारे नजर पड़े छे विचार करे छे के हूं इमनी पर अटैक करू। तारीख ना जुमला छे के थोड़ा अरसा पछी ये विचार नी अंदर विमर्श कर्या पछी ने एहसास थाय छे के जे काफला पर अटैक करवानो हूं विचार करतो हतो ए काफलो तो बहु आगळ निकळी गयो पछी हूं आमना पर अटैक करू के ना करू। तारीख ना जुमला छे के विचार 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 में एमनी आंख लागी जाय छे
વિચાર કરતા કે જે ઝાહિર હુસૈન છે એની પર એટેક કરો કે જે કરબલાની તરફ જઈ રહ્યા છે એમને કતલો ગારત કરો કે નહીં, એમની આંખ લાગી જાય છે. ખ્વાબમાં શું જોવે છે કે ફરિશ્તાઓ એને ઉઠાવીને જહન્નમની આગમાં નાખે છે. કેમાં નાખે છે? ફરિશ્તાઓ ઉઠાવી અને એને આગમાં નાખે છે. ફરિશ્તાઓ જ્યારે આગમાં જહન્નમની નાખી દે છે ખાલી મુસલીને, તો તારીખના જુમલા છે કે એની જિંદગીના ખ્વાબને બયાન કરે છે કે મને જહન્નમની આગ બાળી નથી શકતી. ફરિશ્તાઓ પણ વિચારમાં છે કે શું થઈ રહ્યું છે. દુશ્મને અહલે બૈત છે જહન્નમની આગની અંદર નાખવામાં આવ્યો છે, તો એને જહન્નમની આગ બાળતી નથી. જ્યારે એકબીજા સાથે વાત કરે છે તો નિદા આવે છે, એક આવાજ આવે છે કે આને જહન્નમની આગ બાળી નથી શકતી. એનું કારણ ઈ છે કે જ્યાં ઈ આરામ ફરમાવી રહ્યો હતો એ જગ્યાએથી ઝાહિર હુસૈનના પગની માટી ઉડી અને આના બદન પર લાગી ગઈ છે, આના કપડા પર લાગી ગઈ છે. કરબલાની નહીં, ખાકે શફાની વાત નથી કરતો, ઝાયરે હુસૈનના પગની ધૂળ આના કપડાને ટચ કરી ગઈ છે, લહાજા જહન્નમની આગને બાળી નહીં શકે. અલ્લાહુ અકબર. તારીખના જુમલા છે, તારીખના જુમલા છે. આ પોતાના સફરનામામાં લખે છે કે ફરિશ્તાઓ ફરીથી મને જહન્નમમાંથી કાઢે છે અને મને પાણીથી એક નહીં અનેક વખત ધોવે છે, મારા કપડાઓને પણ ધોવે છે. તારીખના જુમલા છે કે ફરી મને જે આઝાબના ફરિશ્તા છે મને જહન્નમમાં ધકેલે છે. ફરી બનાવ જોવે છે કે આ શું થઈ રહ્યું છે, આને જે ધૂળ લાગેલી હતી એને તો હટાવી દીધી છે પણ એને આ જહન્નમની આગ બાળી કેમ નથી શકતી. તારીખના જુમલા છે કે ફરીથી નિદા બુલંદ થાય છે કે હું શું કરું, હું શું કરું, હું ખુદાએ હુસૈન છું, હું શું કરું. આ ઇન્સાને જ્યાં બેસીને શ્વાસ લીધા છે એ શ્વાસમાં એના શ્વાસની અંદર ઝાહિર હુસૈનના પગની ધૂળ પાસ થઈ ગઈ છે, યાની કે એને બાળી નથી શકતી. તારીખના જુમલા છે કે બસ એ ખ્વાબ જોવે છે, એની આંખ ખુલી જાય છે, એની આંખ ખુલવાની તૈયારી હોય છે. એ જોવે છે કે એના કપડા પર ધૂળ લાગેલી છે, એને સંતાઈને કતલે ઝાહિર હુસૈન કરવા બેઠો છે. એ વિચાર કરે છે, એ વિચાર કરે છે કે ખુદાએ મારા દિલમાં થોડી એવી કોઈ નેકી હતી, લહાજા ખુદાએ મને જે નજાતનો ઝરિયો હુસૈન છે દેખાડ્યો, મારા વાલેદેને મને જે શીખવ્યું તું એ ગલત વાત હતી. અને એ દીન ઇસ્લામમાં યાની કે મઝહબે શિયાને ઇખ્તિયાર કરે છે અને એટલો મોટો શાયર બને છે કે તારીખ એનું નામ ખાલી મુસ્લી લખ્યું. આજે પણ તમે હરમે ઇમામ હુસૈન, રોઝે ઇમામ હુસૈનમાં જાઓ તો એમના શેર લખેલા છે, એમાંથી એમનો એક મશહૂર શેર લખેલો છે કે અગર હુસૈન જેવી હસ્તીથી ઇશ્ક થઈ જાય, અગર હુસૈન જેવી હસ્તીથી ઇશ્ક થઈ જાય તો એના ઝાયરોના કદમોની ધૂળ પણ અઝાબથી બચાવી શકે છે. અહીંયા રોકાઈને દોસ્તો એક નુકતો આપ લોકોની સમક્ષ રજૂ કરું કે અગર ઝાહિર હુસૈનના કદમોની ધૂળ અગર ઇન્સાનના બદનને લાગી જાય તો જહન્નમની આગ ન બાળી શકે, તો એ જ હુસૈનનો ઇશ્ક અગર દિલની અંદર હોય તો. ઇન્નલ હુસૈન મિઝબાહુલ હુદા વ સફીનતુન નજાત, બેશક મારો હુસૈન હિદાયતનો ચરાગ છે અને નજાતની કસ્તી છે. અરે હુસૈનની તરફ ઇન્સાન એક કદમ ઉઠાવે, હુસૈન 10 કદમ આવે છે ઇમદાદ માટે. સલવાત પડે પર મોહમ્મદ વ આલે મોહમ્મદ પર. દોસ્તો આ વાત હમણાંની છે, મલકે આ સદીની વાત છે. અગર આ સદીને છોડું તો બીજી સદીની વાત છે, બહુ દૂરની વાત નથી 1400 વર્ષ પહેલાની. યાની કે હુસૈન જેવી હસ્તીની જે ઇશ્ક છે હજી પણ તાજા તરીન છે કે જે રીતે 1400 વર્ષ પહેલા હતું. કરબલા હજી પણ એવી જ મુનવ્વર છે, બસ કોઈ એની તરફ આગળ તો વધે. યાની કે અગર દિલમાં થોડી એવી નેકી છે, ખુદા કહે છે કે અગર તારા દિલમાં થોડી એવી પણ નેકી છે, ખુલૂસ છે અને તારા નેક અમાલ છે, તો બસ અમે તારી તરફ મદદનો હાથ દોરાવશી, પણ તારે પણ કોશિશ કરવી જોશે તારે ઇમદાદને એક્સેપ્ટ કરવા માટે. તારીખની અંદર એક નામ લખવામાં આવ્યું છે, જે નામ આપ લોકોની સમક્ષ કરવું છે એ નાદિર શાહ દુર્રાની છે. ઘણા લોકો આ નામથી વાકેફ હશે, નાદિર શાહ દુર્રાની.
કે જેણે હિન્દુસ્તાન પર હમલો કર્યો હતો. કોઈ જાણતું હોય કે એની કબર ક્યાં છે, કોઈને ધ્યાન હોય તો. નાદિર શાહ દુર્રાની, ઈરાન જેને નાદિર શાહ અબસારી તરીકે ઓળખે છે. જે લોકો ગૂગલ પર જાશે, ખાલી સર્ચ કરશે નાદિર શાહ દુર્રાની, કે જેણે એક તહેલકો મચાવી દીધો હતો હિન્દુસ્તાનની પાવર ઉપર, મુગલ સલ્તનત ઉપર. એનો એવો એટેક હતો કે લોકો બરદાશ્ત ન કરી શક્યા અને છેલ્લે હિન્દુસ્તાન ઉપર કબજો કર્યો. નાદિર શાહ દુર્રાની જેનો આશિક હતો, તારીખ એનું નામ લખ્યું છે અબ્દુલ કાદિર જિલ્લાની, એનાથી એને ઈશ્ક હતું. બગદાદ જાય છે, બગદાદની ઝરીમાં જઈ જ્યાં આરામ ફરમાવે છે, જેનાથી જે ઈશ્ક કરતો હતો નાદિર શાહ. કહે છે કે હું હિન્દુસ્તાનની તરફ ચડાઈ કરવા જઈ રહ્યો છું, હું હિન્દુસ્તાનની તરફ ચડાઈ કરવા જઈ રહ્યો છું, જીતવાનો કોઈ ચાન્સ નથી. હું હિન્દુસ્તાનની તરફ ચડાઈ કરવા જઈ રહ્યો છું, જીતવાનો કોઈ ચાન્સ નથી. નાદિર શાહ કહે છે જીતવાનો કોઈ ચાન્સ નથી, પણ અગર હારીને પણ આવ્યો અને કાંઈ બચી ગયું તો એ તમને આપી દઈશ. તારીખના જુમલા છે. ત્યાંથી સફર કરતો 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 મશહદે મુકદ્દસની તરફ આગળ વધે છે. જ્યારે મશહદે મુકદ્દસની તરફ આગળ વધે છે, તારીખના જુમલા છે કે આઠમા ઇમામના રોઝાની તરફ નજર કરે છે. કે આ રોઝો કેમનો છે, આ રોઝો કેમનો છે. તારીખના જુમલા છે, કહે છે કે આ નવાસે રસૂલના નસ્લમાંથી છે. હિન્દુસ્તાન ને જીતવાના કોઈ ચાન્સ નથી, પણ અગર હું હિન્દુસ્તાન ને જીતીને આવ્યો તો જે પણ ઇનામત મને મળશે એ બધા તમને આપી દેશે. આઠમા ઇમામના રોઝા પર જઈ અને આ દુઆ કરે છે. શું દુઆ કરે છે કે અગર હિન્દુસ્તાનને મેં ફતહ કરી લીધું, હિન્દુસ્તાનને મેં જીતી લીધું, તો જે પણ ઇનામત હિન્દુસ્તાનથી લઈને આવ્યો તમને ગિફ્ટ કરી દેશે. અને બહાર નીકળે છે. જ્યારે બહાર નીકળે છે, અહીંયા રોકાઈને બીજી પણ વાત કરું છું. જે મશહદે મુકદ્દસ ગયા છે, જે આઠમા ઇમામના રોઝામાં ગયા છે, મશહદની અંદર જ આની કબર છે. કોની? નાદિર શાહની, કે જેણે હિન્દુસ્તાનને જીતી લીધું હતું. એ નાદિર શાહની કબર મશહદમાં જ છે. આજે પણ તમે લોકો ત્યાં જાઓ, દોસ્તો મારા ઝહેનમાંથી એ નામ જઈ રહ્યું છે, જેને તખ્ત કહેવામાં આવે છે, તખ્ત તાઉસ. તાઉસ નો મતલબ થાય છે અરબી અને ફારસીની અંદર મોર, જે અકબર બાદશાહનો મુગલ સલ્તનતનું સૌથી મોટું સોનાનું તખ્ત હતું. આજે પણ હરમે ઇમામે રઝાની અંદર મોજૂદ છે, મ્યુઝિયમની અંદર. તમે લોકો ગૂગલમાં ટાઈપ કરજો કે તખ્ત તાઉસ, યાની કે મોરના શેપનું એક તખ્ત છે, કે જે તખ્ત ગિફ્ટ કર્યું હતું એને જ્યારે ઇન્ડિયા જીતીને આવ્યો, હિન્દુસ્તાન જીતીને આવ્યો, તો એ તખ્ત આઠમા ઇમામને અને જેટલા પણ ઇનામાત હતા એણે આઠમા ઇમામના હરમને ગિફ્ટ કર્યા હતા. આઠમા ઇમામના હરમની તમે અગર અહેસાસ કરો કે આઠમા ઇમામના હરમ, જે લોકો વારંવાર ઝિયારતે પણ ગયા છે અને પૂરું આઠમા ઇમામનું હરમ નહીં જોયું હોય. તારીખના જુમલા છે કે અગર દુનિયા, પૂરી દુનિયા ભેગી થાય, પૂરી દુનિયા ભેગી થાય અને ઈરાન પર બેન લગાવે, ઈરાન પર સેન્કશન્સ લગાવે, રોક લગાવે ટ્રેડિંગની અંદર કે કોઈ પણ રીતે, તો આઠમા ઇમામનું હરમ તારીખ જે લોકો, એ લોકોએ સર્ચ કર્યું છે ઇકોનોમિક્સના કહેવા પ્રમાણે, 6 વર્ષ યા તો 8 વર્ષ સુધી પૂરા ઈરાનને જમાડી શકે છે. બાગાત આઠમા ઇમામના, બેંકો આઠમા ઇમામની, વ્હીકલ્સની ફેક્ટરી આઠમા ઇમામની, જ્યાં પણ તમે નજર કરો તો એ તમને આઠમા ઇમામના રોઝાની તાકતને વિકાર બતાવશે. યાની કે મ્યુઝિયમની અંદર એટલી કિંમતી બેશકિંમતી ચીજો પડી છે. નાદિર શાહ દુર્રાની બહાર હરમની નીકળે છે. કે છે એક રોબ અને એક દબદબો અલગ હતો. કે છે કે હસ્તી નથી, થોડા વખાણ કરો, થોડા ફઝાઇલ બયાન કરો. તારીખના જુમલા છે કે આ હસ્તી છે ને, એ નજફમાં જે અલી આરામ ફરમાવી રહ્યા છે એમના દીકરાઓમાંથી, બધી વાતને છોડી દીએ છે. કહે છે કે આમના વાલિદ ફોર ફાધર તો કે નજફમાં છે, કે જે હિન્દુસ્તાન પછી જશે.
જ્યારે આમના દીકરાની એટલો વિકાર છે, અઝમત છે, ફઝાઇલ છે, આ હસ્તી નજફ જાવું છે. તારીખના જુમલા છે કે નજફની તરફ રૂહ કરે છે અને નજફની તરફ આગળ વધે છે. જ્યારે નજફની તરફ આગળ વધે છે, નજફની તરફ વધે છે, જોવે છે શું પોત પોતામાં, એને અહેસાસ થાય છે કે લાવને રસ્તામાં શરાબ પીઓ. એના સાથીઓને કહે છે કે મારી શરાબને મારા હાથમાં આપવામાં આવે. તારીખના જુમલા છે કે શરાબ લે છે અને પીવાની કોશિશ કરે છે તો એને અહેસાસ થાય છે કે શરાબ સિરકામાં તબદીલ થઈ ચૂકી છે. કહે છે બીજી શરાબ આપવામાં આવે. જ્યારે શરાબના એક જામ, બે જામ, ત્રણ જામ ચેન્જ કરે છે, પણ જેને કહેવામાં આવે કે સિરકામાં તબદીલ થયેલી હોય છે, જ્યારે સિરકામાં તબદીલ થયેલી જોવે છે તો એને અહેસાસ થાય છે કે આ બનાવ શું બની રહ્યો છે. એના સાથીઓને બોલાવીએ છે, કહે છે કે શું હકીકત છે. તો કહે છે કે હોય ન હોય, એના સાથીઓ કે જો હોય ન હોય, આપણે જે નજફે મુકદ્દસ છે એની નજદીક છીએ, આ પાક સર જમીન છે. વિચારમાં પડે છે કે હજી તો હું બાઉન્ડ્રીની અંદર નથી આવ્યો નજફની, અને જે નજાસત છે એ પણ તબદીલ થઈ જાય છે સિરકાની અંદર. આ હસ્તી શું હશે? થોડો આગળ ચાલે છે, હરમે નજફે અશરફ દેખાય છે. મૌલા અલીના રોઝામાંની તરફ એની નજર જાય છે. એ પોતાના ઘોડામાંથી ઉતરવાની કોશિશ કરે છે. તેનો સાથી કહે છે કે તમે શું કરી રહ્યા છો, તમે શું બયાન, મતલબ જે ફઝાઇલ બયાન થઈ ગયા, હવે તમે આ શું વસ્તુને કરી રહ્યા છો? તો કહે છે કે આ હસ્તી છે, આ હસ્તી છે, લહાજા મારું દિલ કહી રહ્યું છે કે હું ઉતરી જાઉં. બીજો ચાહવાવાળો, બીજો સાથી કહે છે કે ના, બેશક તમારે ઉતરી જવું જોઈએ. એક ચાહવાવાળો કહે છે કે ના, શા માટે? કારણ કે એનો અકીદો અલગ ફિરકાનો હોય છે. કહે છે કે ઠીક છે, તમે ન ઉતરો, આ અલી હતા, તમે છો, એ પાસ્ટ હતું અને તમે પ્રેઝન્ટ છો. જેવું આ સાંભળે છે, કહે છે કે એક અલગ દલીલ પેશ કરે છે, એક અલગ દલીલ પેશ કરે છે. નાદિર શાહ કહે છે કે બેશક આપણે એક કામ કરીએ, આપણે ઇસ્તેખારો જોઈએ. ઇસ્તેખારામાં જે વસ્તુ આવશે એ વસ્તુ પર આપણે અમલ કરશું. કુદરતનું બનવું, કુરાનમાંથી ઇસ્તેખારો જોવે છે તો આયત આવે છે, એ મૂસા તમે પાક વાદીની અંદર છો, તમે તમારી જૂતીઓને હટાવી લ્યો. ઘોડા પરથી ઉતરી જાય છે, ખામોશીની સાથે ચાલવા લાગે છે. અચાનક ઉભારાઈ જાય છે નાદિર શાહ અને અહેસાસ કરે છે કે આ તો મૂસા માટે હતો હુકમ, કે મૂસા જેવો પાક નબી વાદીમાં જાય, પાક વાદીમાં જાય તો પોતાની જૂતીઓને હટાવી લે. જ્યારે હું તો ખાકી બશર છું, હું તો ગુનેગાર છું, હું આ હરમની અંદર આ રીતે જઈશ? તારીખના જુમલા છે, પોતે ઘૂંટણીએ બેસે છે, ઘૂંટણીએ બેસે છે, બે હાથોને જમીન પર રાખે છે અને એના ખાદિમને કહે છે કે મારા ગળામાં તું કૂતરાની ચેન નાખ. અઝમતે અલી અલૈહિસલામ બયાન થાય છે. અલીને ઓળખતો નથી હજી, અલીને હજી ઓળખતો નથી, એને ખબર નથી કે આ કોણ હસ્તી છે. તારીખના જુમલા છે, ત્રણ રિવાયતને સાથે મેળવીને પડું છું જવાબદારીની સાથે. કે છે મારા ગળામાં કૂતરાની ચેન નાખવામાં આવે, હું એક આદિ કમ ઝર્ફ જાનવર તરીકે જવા માંગુ છું. તારીખના જુમલા છે કે હરમની અંદર જાય છે. જ્યારે હરમની અંદર જાય છે, ઝરીને પકડે છે, ઝરીને પકડી અને કહે છે કે અગર આ નાદિર શાહ હિન્દુસ્તાન જીતીને આવ્યો, અલી અગર નાદિર શાહ હિન્દુસ્તાનને જીતીને આવ્યો, તો આ હરમના ત્રણ ભાગમાંથી એક ભાગ નાદિર શાહ બનાવશે, કે જે આજે પણ મોજૂદ છે. નાદિર શાહ નિયત કરે છે, નાદિર શાહ નિયત કરે છે, ઉભો થાય છે. નાદિર શાહ ઉભો થાય છે અને શું કરે છે દોસ્તો? નાદિર શાહ પોતાના ગળામાંથી ચેન હટાવે છે, સાકળ હટાવે છે અને બહાર નીકળે છે હરમની. હવે હરમની બહાર નીકળતા નીકળતા એને અહેસાસ શું થાય છે? એને અહેસાસ એવો થાય છે કે જે 12 લોકો બેઠા છે સહને શફાની અંદર, અચાનક સ્ટોપ થઈ જાય છે. ખાદિમોને પૂછે છે આ કોણ છે? કહે છે કે તમે જ પૂછો બાદશાહ. તારીખના જુમલા છે કે નાદિર શાહ આવીને પૂછે છે તમે લોકો કોણ છો? તો કે જે શહેને શિફામાં એક અરસાથી બેઠા છે, હરમમાં દુઆ માંગી છે. એક કહે મારી આંખ નથી, એક કહે મારી જબાન નથી, એક કહે હું ગૂંગો છું, એક કહે મારા કાન નથી, એક કહે મારા હાથ નથી. કે છે કેટલા સમયથી માંગુ છું? કહે છે એક અરસાથી અલી પાસે માંગુ છું. તારીખના જુમલા છે, નાદિર શાહ કહે છે ખાદિમોને
કે હરમના જેટલા દરવાજા છે બંધ કરો. તારીખના જુમલા છે કે હરમના જેટલા પણ દરવાજા છે, જેટલા પણ બાબ છે, દરવાજાને બંધ કરો. અને કહે છે કે હું ગસ લગાવવા જઈ રહ્યો છું. એક રિવાયત મુજબ કહે છે કે હરમની અંદર જતો હોય છે, એક રિવાયત કહે છે કે ગસ લગાવવા જતો હોય છે. કહે છે કે હું સાંજે પાછો ફરીશ. અગર તમારે અલીથી મોહબ્બત છે, અલીથી માંગવું છે, તો માંગી લેજો. અગર અલીએ તમારી જેની આંખ નથી અને આંખ ના આપી, તો એનું ગળું નીકાળી નાખીશ. હર ઇન્સાન પર કન્ડિશન મૂકે છે કે સાંજે હું પાછો ફરીશ. અગર તમે લોકોની પાસે જે દુઆ છે એ દુઆ દસ્તયાબ ના થઈ, કબૂલ ના થઈ, તો મારી તલવાર છે અને તમારું ગળું છે. દરવાજા બંધ અને ગસ લગાવવા જાય છે. સાંજના પાછો ફરે છે, કહે છે દરવાજા હરમ ના ખોલ. તારીખના જુમલા છે કે દરવાજા હરમ ના ખુલે છે. એ તમામ લોકો જે આંધળા છે પુકારે છે નાદિર શાહ ખુશામદીદ, જેના હાથ નથી હાથોને ફેલાવીને કહે છે નાદિર શાહ ખુશામદીદ. એક અવાજ બલંદ થાય છે. નાદિર શાહ કહે છે કે ક્યાં છે તમારી મુસીબત? તો કહે છે અમારી દુઆ કબૂલિયાતને હાસિલ કરી લીધી. કહે છે કે તમારા માંગવામાં ખોટ હતી, અલીના દેવામાં ખોટ નહોતી. યાની કે આપણા માટે એ છે કે આપણે અગર દિલની સાથે, રગબતની સાથે, કશિશની સાથે ફરશે અઝા પર આવી અને આ દર પર માંગી, તો આ દર ખાલી નથી નીકળતો. થોડી એવી પણ નેકી અગર દિલની અંદર છે, હુસૈન એવી હસ્તી છે. દોસ્તો કાલે નેટમાં હું જોઈ રહ્યો હતો કે રાજેશ નામનો હૈદરાબાદમાં એક ઇન્સાન છે. ક્યાંથી આવે છે, કોણ છે, કોઈને ખબર નથી. જેવી મોહરમનો ચાંદ નમૂદાર થાય, 12 દિવસ સુધી દરગાહે મોલા અબ્બાસમાં આવે છે અને કહે છે કે મને હુસૈનથી મોહબ્બત છે, મને મોલા અબ્બાસની મોહબ્બત છે, તમારી જૂતીઓની સંભાળ હું રાખીશ, તમે ફરશે અઝા પર તશરીફ લઈ જાઓ. એને કોને કહી દીધું? હુસૈન કોણ છે, એનો અકીદો શું છે? પણ અગર આ દરથી લગાવ થઈ ગયો તો ઇન્સાનની કામયાબી કામયાબી છે. દોસ્ત અમારી વાત ને દોસ્તો હું ખતમ કરી રહ્યો છું. ઇન્શાલ્લાહ જિંદગી રહી તો આપણે ફરીથી વાત કરશી કે આ બનાવ જિંદગીની અંદર અસર કરે છે. દોસ્તો આપણે દોસ્તો આજે જે હસ્તીના મસાયબનો જિક્ર કરવો છે, આજે જેનો પુરસો ઇમામે જમાનાને આપવો છે, એ શહીદે કરબલા બીજું કોઈ નહીં પણ હુર્રે દિલાવર છે. હા સરદારો, હુર્રે દિલાવર છે. અગર ઉલમાઓની જબાનથી તમે સાંભળો તો એ લોકો હુર પણ નથી કહેતા, હુર અલેહિસલામ કહે છે. શું કહે છે? હુર અલેહિસલામ. બીજી મહર્રમ છે, મોલા હુસૈન અલેહિસલામ કરબલાની નજદીક છે. હુર ઇબ્ને ઝિયાદે રિહાઈ મોલાના લશ્કરની તરફ આવી રહ્યો છે, મોલાનું લશ્કર એના લશ્કરની તરફ જઈ રહ્યું છે. તારીખ લખે છે કે હુરના લશ્કરની તરફ મોલા હુસૈનની નજર પડે છે, જોવે છે કે ભૂખું અને પ્યાસું છે, પ્યાસ મારી નાખે છે. તારીખના જુમલા છે કે હુસૈન અલેહિસલામ મોલા અબ્બાસને હુકમ કરે છે, એ અબ્બાસ હુરના લશ્કરની તરફ મશકોને ખોલી નાખવામાં આવે. હુરના લશ્કરની તરફ મશકોને ખોલી નાખવામાં આવે. તારીખના જુમલા છે કે 1000 ના લશ્કરને સેરાબ કરે છે મોલા હુસૈન અલેહિસલામ. મોલા હુસૈન અલેહિસલામ જોવે છે કે હુરના લશ્કરમાં એક હુરનો સિપાહી છે કે જે પોતાના ઊંટને પણ જમીન પર બેસાડી નથી શકતો, એટલો પ્યાસો છે. હુસૈન અલેહિસલામ એ ઊંટણીને બેસાડે છે અને એને પણ બેસાડી અને પાણી પીવડાવે છે. જ્યારે પાણીથી સેરાબ હુરના લશ્કરને હુસૈન કરી દે છે, હુસૈન અલેહિસલામ કહે છે એ હુર, ઝોહરનો વક્ત થઈ ચૂક્યો છે, લેહાઝા તમે તમારી તરફ નમાઝ પઢો, અમે અમારી તરફ નમાઝ પઢી છી. હુર કહે છે કે હું જાણું છું કે અમારે નમાઝ કોની સાથે પઢવાની છે. એ મોલા તમે નમાઝ પઢાવો, મારું લશ્કર અને હું તમારી સાથે નમાઝ પઢીશ. જ્યારે નમાઝ અદા થઈ જાય છે અઝાદારો, હુસૈન અલેહિસલામ શું કરે છે? જ્યારે નમાઝ અદા થઈ જાય છે દોસ્તો, ઝોહર અસરની નમાઝ અદા થઈ જાય છે,
હુસૈન અલેહિસ્સલામ કહે છે કાફલાને આગળ વધારવામાં આવે. તારીખના જુમલા છે, હુર એક તરફથી આવી અને મૌલાના જુલજનાને લજામે ફરસ પર હાથ નાખીને કહે છે કે હુસૈન હું તમને આગળ નહીં જવા દઉં. હુસૈન અલેહિસ્સલામ એક જુમલો કહે છે કે જે તારીખે નકલ કર્યો છે, એ જુમલો એ છે કે હુર તારી માં તારા ગમમાં બેઠે, એ હુર તારી માં તારા ગમમાં બેઠે. હુર કહે છે કે એ હુસૈન મૌલા, હે હુસૈન મૌલા, અગર અરબ ના બીજા કોઈ વ્યક્તિએ મને આ વાત કહી હોત તો હું પલટીને જવાબ આપત, પણ હું જાણું છું કે તમારી માં ફાતેમા છે, હું જાણું છું તમારી માં ફાતેમા છે, હું આ જુમલાને ઉપયોગમાં નથી લાવી શકતો. તારીખના જુમલા છે, તારીખના જુમલા છે કે મોલા હુસૈન અલેહિસ્સલામે આ જુમલા થકી હુરના જમીરને ઝીંઝોડી નાખ્યું હતું. બે મોહર્રમ થી લઈ નવ મોહર્રમ સુધી હુર બેચેન રહે છે કે આ શું બનાવ જોઈ રહ્યો છું, હક પર કોણ છે, બાતિલ પર કોણ છે. તારીખના જુમલા છે, તારીખના જુમલા છે કે સુબે આશુર, સુબે આશુર હુર પોતાના નોકરને, એક રિવાયત મુજબ પોતાના ભાઈને અને એક રિવાયત મુજબ પોતાના દીકરાને બોલાવે છે. તમામને જમા કરીને કહે છે કે હું જોઈ રહ્યો છું કે હું બાતિલની તરફ છું અને હું હકની તરફ જવા માંગુ છું. જ્યારે આ જુમલા કહે છે, દીકરો કહે છે કે બાબા જ્યારે તમે જન્નતની તરફ જઈ રહ્યા છો તો તમારી નસલોને કેમ બાતિલની તરફ છોડશો, અમે પણ તમારી સાથે આવશી. તારીખના જુમલા છે, જનાબે હુર કહે છે કે હું હુસૈન જેવી હસ્તીની તરફ જાઉં છું, આ મારા હાથોએ લેઝામે ફરસ પર હાથ નાખ્યો છે. એ દીકરા અલી, મારા બંને હાથોને મારી પુસ્ત પર બાંધી દો. કહે છે બાબા મંજૂર છે. તારીખના જુમલા છે, કહે છે કે આ આંખે હુસૈન, હુસૈનના ચહેરાની તરફ નજર કરી રહી હતી, મારી આંખો પર પણ પટ્ટી બાંધી દો. તારીખના જુમલા છે, હુર, હુરનો દીકરો અલી, હુરનો ભાઈ, હુરનો ગુલામ, આ તમામનું લશ્કર હુસૈનની તરફ જાય છે. અહીં હુસૈન મોલા અબ્બાસને બોલાવે છે, મોલા અબ્બાસને કહે છે જાઓ હુરના ઇસ્તકબાલમાં જાઓ. એક રિવાયત કહે છે જનાબે અલી અકબરને કહે છે જાઓ હુરના ઇસ્તકબાલમાં જાઓ. તારીખ કહે છે કે હુર કહે છે કે દીકરા મારી આંખ પર પટ્ટી બાંધેલી છે, લહાજા જે મંજર તારી સામે આવે એ મંજર મારી સમક્ષ પેશ કરજે. તારીખના જુમલા છે, દીકરો કહે છે બાબા, બાબા હુસૈનના અલમદાર અબ્બાસ આવી રહ્યા છે. તારીખના જુમલા છે, હુર કહે છે કે દીકરા, દુકરા દીકરા અબ્બાસ અલેહિસ્સલામ ને ફરમાવ કે અમે હુસૈનના ઇશ્કમાં આવી રહ્યા છીએ, ના કે લડાઈના. તારીખના જુમલા છે કે દીકરો અલ્ફાઝ કહે એના પહેલા મોલા અબ્બાસ પોતાની બાહોને ફેલાવીને કહે છે અરે મારા આકા હુસૈને હુર તમને ઇસ્તકબાલ માટે મોકલ્યા છે. હા આઝાદારો, હુર અલેહિસ્સલામ નું ઇસ્તકબાલ થાય છે. ઇસ્તકબાલ થતાની સાથે મોલાના કદમોમાં પડે છે, મોલાના ગળે લાગીને રોવે છે કે મોલા મારા કારણે, મોલા મારા કારણે તમે મુસીબતમાં આવ્યા, તમારા જે ખેમાઓ છે એમાં અલતસની સદાને બલંદ થવાનું કારણ બીજું કોઈ નહીં પણ આ હુર છે. મોલા હુસૈન અલેહિસ્સલામ કહે છે ઠીક છે હુર, હુર ઠીક છે. કહે છે મોલા મને માફ કરો, મોલા, મોલા મને માફ કરો. તારીખના જુમલા છે કે જનાબે હુરની તરફ મોલા હુસૈન નજર કરે છે અને કહે છે કે સાંભળ હુર, મેં પણ તને માફ કર્યો, મારા ખુદાએ પણ તને માફ કર્યો. એ હુર હું પણ રાજી, મારો ખુદા પણ રાજી. તારીખના જુમલા છે, કહે છે કે મેં તમને સિર્ફ પરેશાન નથી કર્યા, અરે તમારી ઓલાદને પણ પરેશાન કરી છે, તમારા ઘરની ખ્વાહરોને, તમારી બહેનોને પણ પરેશાન કરી છે, હું એમની પણ માફી માંગવા માંગુ છું. મોલા હુસૈન કહે છે કે બેશક એ તારી ખતા હતી, મેં તારી ખતાને બક્ષી દીધી. તારીખના જુમલા છે કે કહે છે કે મોલા, મોલા મને ઇજાજત આપો, મોલા મને ઇજાજત આપો, મને મક્તલમાં જવાની ઇજાજત મળે. તારીખના જુમલા છે કે મક્તલનો જે પોશાક છે, પોશાક પહેરે છે, કહે છે મોલા ઇજાઝત છે. મોલા કહે છે હા ઇજાઝત છે. હા આઝાદારો, જનાબે હુર અલેહિસ્સલામ કહે છે કે મોલા હું પેલા મક્તલની તરફ લઈ જાઓ, મને ઈ બતાવો તમારી ખ્વાર ઝૈનબનો ખેમો કઈ તરફ છે. અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર. કહે છે કે ઠીક છે, ઠીક છે. તારીખના જુમલા છે, બીબી ઝૈનબના ખેમાની બહાર
बीबी ज़ैनब ना खैमानी बाहर हुर उभा रहे छे कहे छे बीबी माफ करो बीबी माफ करो अरे हूँ ए मुसीबत नु कारण छु के मेज मौला हुसैन ना लश्कर ने रोई को मौला हुसैन ना काफिला ने रोई को तारीख गवा छे के खैमा की रोवानी आवाज आवे छे जे भी रोवानी आवाज आवे छे हुसैन अलैहिस्सलाम नो आ शागिर्द आ शहीद करबला हुर पोताना घोड़ा पर थी पड़े छे बेहोश थई जाय छे तारीख ना जुमला छे दिकरो संभाड़े छे जारे होश मा हुर आवे छे कहे छे ए दिकरा ए दिकरा ए दिकरा फरी एक वक्त खोर हुसैन ज़ैनब ने अरे मैं दुखी करी ए दिकरा हूं मारा अकीदा ने हूं खुद ने मारा नफ्स ने परेशान जोवा मांगू छु ए मौला हुसैन मारा पेला मारा दिकरा ने मक्तल मा जवानी इजाजत आपो मौला हुसैन इजाजत आपे छे दिकरो मक्तल मा जाय छे दुश्मनो ऊपर एक हमलो करे छे दिकरो जख्मी थाई छे दिकरा ना जख्मी थवानी साथे बाबा ने पुकारे छे हुर जोवे छे के चाल हूं मारा दिकरा नी मदद जाऊं जे उ दिकरा नी मदद जाय छे के हुसैन ना खोड़ा मा एम ना दिकरा नु माथू छे अने कहे छे ए हुर ए हुर ए हुर तू परेशान ना था अरे जवान दिकरा नो लाशो छे हु किस मौला असरे रसूल अली अकबर से अने तुम्हारी गुरबत से अल्लाहू अकबर इन्ना लिल्लाहि व इन्ना इलैहि राजिऊन रजम बिकजाही व तस्लीमन लिअमरे मातम हुसैन